ફ્રેન્ડ્સ, હું દયા પટેલ તમારું એમડી સ્પેશિયલ રેસીપીમાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે બનાવીશું સ્પેશિયલ પાલક પનીર ઢોસા। તો અહીંયા મેં પાલક એક પૂરી પાલક લીધેલી છે, એને મેં આટલી ઝીણી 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 સમારી લીધી છે। એકદમ આપણે પાલકને છે ને ઝીણી સમારવાની છે, એટલે એકદમ મસાલો સરસ બનશે। અહીંયા મેં લીલા ધાણા લીધેલા છે, એને પણ ઝીણા ઝીણા સમારી લીધેલા છે। એને આપણે આમાં એડ કરી દઈશું। એક પૂળી ધાણા અને એક પૂળી પાલક, અને મેં અહીંયા 100 ગ્રામ જેટલું લસણ લીધેલું છે, લીલું લસણ છે, એને પણ મેં ઝીણું ઝીણું સમારી લીધું છે। એને પણ આપણે આમાં મિક્સ કરી દઈશું। અહીંયા મેં 200 ગ્રામ જેટલું પનીર લીધેલું છે, એને આપણે ખમણી વડે ઝીણું ઝીણું ખમણી લેશું। હવે આપણે આને ખમણી લઈએ આવી રીતે। પનીરનો સ્વાદ સરસ આવે છે, એટલા માટે આપણે પનીર અહીંયા લીધેલું છે। તમે ચાહો તો વધારે પનીર લઈ શકો છો। મેં અહીંયા 200 ગ્રામ જેટલું પનીર લીધેલું છે। તો અહીંયા આપણે પનીર બધું ખમણી લીધું છે। અહીંયા મેં એક ચીઝની ગોટી લીધેલી છે, એને પણ આપણે ઝીણું ઝીણું ખમણી લેશું। એકદમ ચીઝ તમે વધારે નાખી શકો એમ છો। મેં અહીંયા એક ગોટી લીધેલી છે, સરસ લાગે, ચીઝનો સ્વાદ સરસ આવે છે, એટલે મેં ચીઝ એટલું લીધેલું છે। હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું। હવે આને આપણે બધું મિક્સ કરી દઈએ, એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ। તમે જો તીખાશ માટે અહીંયા મરચું યુઝ કરી શકો છો, અને જો તમારે લાલ મરચું નાખવું હોય તો તમે લાલ મરચું પણ નાખી શકો છો। હું અહીંયા જ્યારે ઢોસા બનાવીશ, જ્યારે ઢોસાના પેપર જ્યારે બનાવીશું ત્યારે ઉપરથી અમે લાલ મરચું નાખીશું, એટલે મેં અહીંયા આમાં લીલું મરચું કે લાલ મરચું નથી નાખેલું। તો અહીંયા આપણો થઈ ગયો છે પાલક પનીરનો મસાલો રેડી। એનો મસાલો રેડી થઈ ગયો છે। હવે આપણે આને સાઈડ પર મૂકીને આપણે ટોપરાની ચટણી બનાવી લેશું। તો અહીંયા આપણે એક ઢોસાની લોટી લીધેલી છે, એને આપણે ગરમ કરવા મૂકી દીધેલી છે। ગરમ થઈ જાય એટલે આપણે એને ઢોસા બનાવીશું એના પર। આપણી ઢોસાની લોટી ગરમ થઈ ગઈ છે, આપણે આવી રીતે પાણી નાખીશું। આપણી ઢોસાની લોટી ગરમ સરસ થઈ ગઈ છે, આપણે કોરા કપડા વડે આવી રીતે લૂછી લઈશું। તો આપણે અહીંયા એક ડોયો જેટલું આપણે આમાં નાખીશું। અહીંયા એક ચમચી આપણે પાલક પનીરનો મસાલો નાખીશું। તીખાશ પ્રમાણે આપણે લાલ મરચું એડ કરીશું, અને એની ઉપર આપણે અડધી ચમચ જેટલું તેલ એડ કરીશું। હવે આપણે આ પતરાની મદદ વડે આપણે આવી રીતે બધામાં જ કરી દઈશું। હવે આપણે આને આવી રીતે વાળી દઈશું। તો અહીંયા આપણા પાલક પનીર ઢોસા તૈયાર થઈ ગયા છે। એકદમ ક્રિસ્પી આપણા પાલક પનીર ઢોસા બનેલા છે, જોતા જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પાલક પનીર ઢોસા બનેલા છે। તમે ઘરે જરૂર ટ્રાય કરજો એકવાર બનાવવાના, એકદમ ક્રિસ્પી બનશે, અને ટોપરાની ચટણી સાથે ખાવાની મજા જ કંઈક ઓર આવશે। જો મિત્રો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી। અવનવી વાનગીઓ જોવા માટે તમે અમારા બેલ આઇકોન પર ક્લિક કરજો। થેન્ક યુ સો મચ મિત્રો।